હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું હાઉ ટુ પ્રિન્ટ આઈ લવ યુ યુઝિંગ પાયથન ટર્ટલ પ્રોગ્રામિંગ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ. સૌથી પહેલાં તમે એક જુપિટર નોટબુક લઈ લીધું છે અને હવે હું સૌથી પહેલાં ત્યાં એને લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરી દઈશ. ઇમ્પોર્ટ ટર્ટલ, ધેન આફ્ટર હું ટાઈમ ઇમ્પોર્ટ કરાવીશ. ઇમ્પોર્ટ ટાઈમ અને હું અહીંયા પાઈ ગેમ ઇમ્પોર્ટ કરાવું છું. ફ્રોમ પાઈ ગેમ ઇમ્પોર્ટ મિક્સર. હવે હું ટર્ટલનો ઓબ્જેક્ટ બનાવીશ. ટી ઇઝ ઇક્વલ ટુ ટર્ટલ ડોટ ટર્ટલ. હવે હું કર્વ માટે એક ફંક્શન ડિફાઇન કરીશ. ધેન લવ સેન્ડ માટે હું એક અહીંયા ફંક્શન ડિફાઇન કરીશ કે મારું જે પોઇન્ટર છે એ ક્યાં ક્યાં મૂવ થશે, એનો કલર કયો યુઝ થતો હોવો જોઈએ, ધેન પેન કલર કયો હોવો જોઈએ, ફિલ કલર કયો હોવો જોઈએ, તે બધું હું અહીંયા ડિફાઇન કરીશ. ધેન આફ્ટર હું વિન્ડો લઈ લઈશ કે જે મને સ્ક્રીન ઉપર આઉટપુટ જોવા માટે છે તે. હવે હું આઈ માટે એક પ્રોગ્રામ લખીશ કે જેમાં મને કયા કયા એની હાઇટ કેટલી હોવી જોઈએ, એની લેન્થ કેટલી હોવી જોઈએ, વિડ્થ કેટલી હોવી જોઈએ, એની અંદર ફિલ કલર કયો થવો જોઈએ, ધેન આઈ અને બીજા જે સ્પેલિંગ છે એની વચ્ચે ગેપ્સ કેટલી હોવી જોઈએ. હવે એવી જ રીતે હું એલ માટે, ઓ માટે, વી માટે, ઈ માટે, એ બધા માટે હું અહીંયા અલગ અલગ ફંક્શન્સ ક્રિએટ કરીશ, જેનાથી મને પોઇન્ટર ઉપર મને આઉટપુટ જોવા મળશે કે મારું જે ટી ડોટ લેફ્ટ રાઇટ અપ ડાઉન છે મને ક્યાં કેવો આઉટપુટ આપશે, જેથી મને મારા ડિઝાયર આઉટપુટ મને જોવા મળે. એટલે આ બધા મૂવ્સ આપેલા છે તે એક્સ એક્સિસ અને વાય એક્સિસ પર મૂવ કરશે અને મને મારે જે ડિઝાયર પેટર્ન જોઈએ છે તે મને આઉટપુટમાં પેટર્ન આપશે. જ્યારે પણ કોઈ લેટર જનરેટ થઈ જશે, વાય લેટર, ઓ લેટર, તો યુ લેટર, તો એ બધા પેટર્ન જનરેટ થઈ ગયા એની ઉપર કયો કલર આવશે તે પણ મને આની અંદર જ જોવા મળશે. એટલે જ મેં અહીંયા એની પેન સાઇઝ, સ્પીડ, ફિલ કલર, પેન કલર તે બધું મેં અહીંયા ડિઝાઇન કર્યું છે. ધેન આફ્ટર હું આ પ્રોગ્રામને હવે રન કરાવડાવીશ. તો પ્રોગ્રામને રન કરાવશું તો મને આ રીતે કંઈક સ્ક્રીન ઉપર આઉટપુટ જોવા મળશે. હું આને ફરીથી રન કરાવી દઉં છું. તો આપણે જોઈ શકીએ છીએ કે જે આપણે ક્વેશ્ચનમાં પેટર્ન લીધી હતી તે મને અહીંયા એઝ એન આઉટપુટ કેવી રીતે જોવા મળે છે. મારું પોઇન્ટર છે કેવી રીતે મૂવ થાય છે, બે આલ્ફાબેટ્સ વચ્ચે તે ગેપ કેટલી રાખે છે, આલ્ફાબેટ એક વખત બની જાય છે મતલબ કે એની બોર્ડર કયા કલરની છે તે, અને એની અંદર કયો કલર ફીલ થાય છે તે મને અહીંયા સ્ક્રીન ઉપર જોવા મળે છે. તો આ રીતે આપણે પેટર્ન ડ્રો કરી શકીએ જે પણ આપણે ડિઝાયર પેટર્ન જોતી હોય તે યુઝિંગ પાયથન ટર્ટલ ગ્રાફિક્સ. તો આઈ હોપ કે તમને વિડીયો સારો લાગ્યો હશે. સો વિડીયોને લાઇક કરી દેજો, ફ્રેન્ડ્સ લોકોમાં શેર કરી દેજો, એન્ડ માય ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવેલા હો સો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. થેન્ક્સ ફોર વોચિંગ માય વિડીયો.